જો હા અરે મેળ ફરી ગયો પછી મેળ ફરી ગયો એ જંતર માગે ભલામણા મારી ગઢપાવાની દેવી છે ને દયાનો સાગર છે અને એક દી હેમાના માર્ગે સોમડ્યો છે ને એમ કહેવાય અહીંયાથી 4 જણાના ટપોરા માર્યા કદાચ હેમાડે હાથ ગાળવા હાલી નીકળેલી મારી પાવાની દેવી આપો આપ સાંભળે અને એ હોમીડો જંતર વગાડે પણ કેવું વગાડે બાપ હે જંતર વાગે હે જંતર વાગે મારી પાવાની દેવી જાગે હે જંતર વાગે મારી પાવાની દેવી જાગે જંતર વાગે મારી પાવાની દેવી રીજે ઓ જંતર વાગે આ જંતર વાગે જય પાવાની દેવી જય પાવાની દેવી આ મારી વિશાળ ભુવાની મોજા જંતર વાગે મારી પાવાની દેવી રીજે હે જંતર વાગે મારી પાવાની દેવી રીજે ઓ જંતર વાગે આ જંતર વાગે જંતર વાગે એવું રૂડું જંતર વાગે
એ જંતર વાગે મારી પાવાની દીવી રીજે એ જંતર વાગે મારી પાવાની દીવી રીજે આ જંતર વાગે એવું રૂડું જંતર વાગે જંતર વાગે મારી સકાત દીવી રીજે એ જંતર વાગે મારી ખોરાલ દીવી રીજે આ જંતર વાગે એવું રૂડું જંતર વાગે સંતાર બાપો બાપો છોડી નાખો હવે કોફી બોફી હોય તો લેતા આવો દૂધ બગડી ન જાય મારો બા મારા દાદા મારા દાદા મારી ઉઘરે જના કરીનો રાજા છે ને એમ કેવાય મનારો અને મારા બાપ માનવાનો એકનો એક ભૂલ્યો ફાંસીના માસડે પુરાણો
અને તઈ મારી માં હરખું હતા ને મિત્રો એ દેવી હારે વાત કરે દેવી હારે વાત કરે હો ભાઈ મરે આજ તારો હુરિયો રહ્યો ને એ ફાંસીના માસડે પુરાણો છે અને આવી રીતના જો મારા હુરિયાને તારે કમોતે મારવો હતો ને તો મને હરખુડીને મને હુરિયો દેવો નતો મધરી રાતે આવી ઊભી મારા બાપ માનડાની દીવી મધરી રાતે મારી હરખું પાયા આવી ઊભી મારી હરખું રવા દે શું સાના ભાગા મને હુરા માનવાની દેવીને હાથ પાડે અને મારા હુરિયા હારું જો હવાસર હુકડીનું ભાતું લઈને આપે જમાડવા નો થાવ ને તો મને માનના કરી દેવીને ખોટ પડે બાપ આમરે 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 મારી વસ્તુમાં તો કોઈ લાગ્યો લાગ મારે અને બેટા આંગળી સીધે જો વેટે વેટાનો હિસાબ ન માનું તો મને બેનડીને ખોટ પડવા તલવાર મારી જાતની જોત મારી હવા વેતની મારી કલિયાની નાગણી છે હો બેટા દુનિયાનો સારો કરાય પણ મારી ઉગ્રેજની મેરડીનું નામ ન લેવાય મારી માલડાની મેરડીનો આમરે આમરે ને રાણી માને ફતઈ રાજા ઓલા ભુવા કે ત્યાં લગી ચાલુ રાખવાનું શું કરું આવી ગયો
સગન બાપા તો હોઈ ગયા છે ને એમની બે જણા જઈને નામ અમે ખાતા લઈ આવો ઓરો તો ઘડી વાર કરી બે ચાર વાત કરી એમાં આવશે બે જણા જાઓ ખાતા બીજા હમો લઈ આવો કારણ કે એ સુંદરનું ઝાડવું છે ભાઈ આ ઘૂંઘણની જગત આ જે બગીચો રહ્યો ને મારા દાદા ગોરમલની દેવીનો પણ એમાં દયા મારા બાપ જયરાજની દેવીની છે પણ દુઃખ વગરની ગરીબ વગરની દેવીનો સાંભળે જેને જેને ગરીબાઈ થઈ હોય જ્યાં જ્યાં દુઃખ પડ્યા છે ને ત્યાં મારી ગડપાવાની દેવી આવી છે રાણી મંગલની વાત કરી તો મગરા રાણી મધરી રાતે સાનું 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 મગરા રાણી મધરી રાતે સાનું સાનું રોવે કારણ કે મોટા માણસને રોવું હોય તો એના ઠેકાણા ગોતવા પડે જ્યાં ત્યાં રોવાતું નથી કાંઈક દુઃખની વાત સમજે ને એના પાસે રોવાય કાંઈક દેવીની વાત સમજે એના પાસે રોવાય રાણી મગલ પોતે પતય રાજાના ઘરના રાણી મગલ લઈ એમ થયું મળી આ તો પતય રહ્યો એ તો હમણાં ભૂલો છે મળી બીજું તો ઠીક હમણાં સુરેશભાઈ ગાયું ને કે ભુવા વાત કરતા હતા કે મળે અમે તો એક છે પણ મારે દીકરો એક હોય તો દેવી આ ભાઈ ને બેવડાવી દે હું બી જાઉં મળે મારા દાદા ગોરમલની દેવી મારા બાપ ગોવાના દુબરા પાનાની દેવી મારા દાદા ગોરાની દેવી મારા બાપ જડિયાના ગાડા પિયાલાની દેવી મળે મારી શેડિયા હાલના તાલુકાની દેવી મારી આવી કેસરી ભાઈ મારો રાતનો રોરો તો તું શું મારી ગોતની દેવી મળે બીજું તો ઠીક પણ મારા એક વસ્તુ લઈને ક્યાં જઈશ તઈ મારી ગોરમલની દેવી એક મારા દીકરા મારા હમો સુર માંડ તારી મનની નો કરી દઉં તો હું બેટા હું તારા બાપ ગોવાના દુબરા પાનાની દેવી નો કહેવાયો મને રાત થઈ અને નબળા થઈ અને દુબળા થઈ
નિહાકો નાખો ને મોટા જો નિહાકો જો આપો આપ લઈ નો લઉં એ તો મને પાવાની દેવી મને કારું છે કોઈ બે મારી ડુંગરો પાણીઓ રી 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 મારા બાપા નયા દીદી મારા બાપ કોરા દીદી એકદીના સમય બેલાના જોકમાં શેરિયા હાડે તાડુકો નહીં મારો દાદો ઢોલિયા રાણો ભરી દીવી મારો બાપ ગોર મને રાણો ને હાડા તંદી થઈ ગયા કેસરી પડાય નહીં મારી દેવી તો કદાચ નહીં હોય પડી પણ જગતમાં કદાચ મારી ફરજ શેરી હાંડે તાળું તો નહીં હાડા તંદી જનાવર બાપા ઉપર ઉભું છે જનાવર કેસરી ની પડાયું દેવી નયા દેવી દુબળી વસ્તી છે મળી થોડી વસ્તી અને કોક લાગ્યો લાગ માંડે પણ બેટા આ જગત માં જો ખમાને કોઈ પડવા તો અને આવડા મારા કોવલાના બસલા રેડા મુકુટ તો આ મન ના દેવી ને લો હુકારો પડવા બાપા ડાકલું વગાડવા ગયા અને આંબા પણ જેતામલ 12 વર્ષની લીમડી રહી ને ઉપાડીને એક બાજુ મૂકી અને બાપો થઈને નિહાકો નાખી કીધું આંબા પણ જેતામલ મારે માયા નથી જોતી ધને નથી જોતું શીખે નથી આ 12 વર્ષની લીમડી ઉપાડી વારવરાની લીમડીયું કોઈ લાગ્યો લાગ માંડે પોતાના અંગત કારણ કે દેવવાળિયા પૂર આ દેવીની દયાથી અમે ખૂબ દર્શન કર્યા છે
મારા બાપ ઘોરમલ એમ વાતો સાંભળી છે આપણે ભુવા એ વધે ગયા હતા ભાઈ ફરતા ફરતા દિલ્હી શહેર અને દિલ્હી શહેરમાં એ સમયમાં એ ટાઈમે ઓલા કે છે ને ડાકલા વગાડી અને પેટનું ગુજારણ કરે દિલ્હીનો બાદશાહ મરી દિલ્હીના બાદશાહ ફરતો ફરતો કીધું કે આ ભાઈ આ સાધન શું કહેવાય અને આજે તમે જે રાતે રાગ કરો છો એ શું બાપા બીજું તો ઠીક અમે તો હતા ને અમારા નાના નાના બસલા હાટું માંગો હાટું અમારી દેવીનો રાગ ડાકુ વગાડી તો દેવી આવે કે હા આ દીકરા રિયને જેલમાં પૂરી ગયો અને કે તમારી દેવી બતાડો ઓલા કે છે એની ગોળે નાના નાના બસલા નિહાકો નાખી કીધું બાપુ અમારા પાસે તો દેવી નથી પણ મારો બાપ ગોરમાલ રે મારા બાપ મારા દાદા ગોરાને કદાચ મારા બાપ ગોરમાલ ને લઈ આવો ને મારા બાપ ગોરમાલ પાસે દેવી બતાવે રાજા તો હુકમ કરી દીધો જાઓ કોરા બાપાને લઈ આવો વાત તો એમ કરે છે કોરા બાપા અપંગ હતા ભાઈ દિલ્હીના શોકમાં દિલ્હીના શોકમાં લઈ આવી અને કીધું ગોરા બાપા તારી દેવી જોવી તારી દેવી જોઈ ગોરા બાપા ગોરો બાપા વિચાર કરે મળી હોય છે મળી જેને દુઃખ પડ્યા હોય ને એને ખબર હોય બીજું તો ઠીક પારકા પાદરમાં છે ને લિયાવા મકના આદિની આકરું વરિના મારા બાપ ગોરમલ ને પાલો કરી ફેરાવો મગના હાથીની હાથું લાલ તબોર કરી ગોરા બાપાને કે ગોરા બાપા આવડા આવડે હાથું તું ધોઈ લે અને આ હાથ સો નો વ્યવહાર માંડી દે ને તો તારી દેવી હાથ मेरी रात नी दिव्या शीतल दीनी मरी नया दिव्या ना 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 बस ना
જિંદગી મોત બગાડતી લૂંટું પડવા દેતી ની મારા બાપ ખોરાની બાપા એ જે મકના હાથીની હાકરું દોઈ અને રાજાએ કીધું કે આને તો કોઈ સાલાકી છે આના પાસે કામણ છે નિયમ કો નાખી એકલા નો ખોટ હોય ભાઈ નિયા કો નાખી બોલે મરી દેવી બાપુ કદાચ અમારી કદાચ આવડી આ વાત તમને નો મગજમાં બેહતી હોય તો મારે કેમ દેવી દેખાય આબા ડોહરિયા તારી દેવી હોય આ લીલાધર ઘોડી છે ભલા માણા આપણે તો શું ઘોડી છે ખરેખર દેવી તમને આવી હોય ને અને દેવીએ બોલી માંડી હોય ને તો દેવી જતી જાય કારણ કે સમય આવી જાય મારી લીલાધર ઘોડિયું રાજાએ હુકમ કર્યો લીલાધર ઘોડિયું છે આ લીલાધર ઘોડી લઈ લે ટોલિયા એ લીલાધર ઘોડીની માનકોર પેટમાં વસેલો છે સાહેબ નહીં મારા બાપ ગોરમલે નિહકો નાખીને કીધું ભૂતળામાં 100 દીકરા હતા ને એક દીકરો હાથનો ભૂતળો ભૂતળો બાપો કેમ આવ્યો સીમમાં શિકારે જાય ને એટલે શાક લઈને હાલતા થાય ને એટલે ભૂતળા વાળી હાલતા થાય બોટી દેતા જાય અને હાલ્યા જાય બોટી દેતા જાય હાલ્યા જાય આજે દાદો ભૂતળો પૂજાય ને ઈ ભૂતળો દાદો જ્યારે નહીં માને સોટી લઈને અને ગોરા બાપાએ કાપી લીધી કેમ એ અદાને પડકારો થાય તો ધંધી ચાવ આવી જાય ભલા મારા જાગતું માણી હોય અને સુરેલું રાહડા લેતી હોય અને તન મન ભાવથી મારા દાદા ગોરમલના પુતળાને ટપોરો મારો અને જેથી રૂવાણું પૂરે ખાવા દેતો તો એ પુતળાને ઓળખાય ઈ નિયાકો નાખી અને ઈ ભૂતળાએ કીધું ગોરા બાપા આવડો કોટી તમને પાસે આપી દો મને મારી સોટી આપો કરતા કરતા ઘરેલી આવ્યા અને ભૂતળા દાદાને વચમાં બાંધ્યા અને દીકરો થઈ અને ભૂતળો કામ કરતો
વાત ટૂંકમાં લઈ લઉં કે દિલ્હી શહેરમાં જ્યારે આવડા રાજાએ લાગ માંડ્યો ને તઈ ગોરા બાપાએ કીધું પૂતળા આ ભારતની માનકોર મોટી દેવીનો સતરવો સતી મોટી દેવીનો સફર એટલે આ રાજાને જો ચુકાડી ન દઉં ને તો નાયાળી દેવી દેવી મારી રાખની દેવી મારી ગરીબની ભૂતળો નહીં અને માના પાસે સાપરેજીનું બોલ્યું હતી માતાજીની કઈ નહીં જ્યાં જાય ત્યાં ભેગી રાખે બાયણામાં જેમ કીધું મળે મારા બાપુને દિલ્હીના રાજાએ ઘેર્યો છે દિલ્હીના બાદશાહે લાગ માંડ્યો મોટી દેવીનો ઓઠાણ લાવો જોકે બધાને ખબર હોય આ દેવમણી પૂરમાં જે ઓઢાણ ઓઢે છે ને ઓઢાણ ઓઢીને જે ધૂણે છે ને એ દિલ્હીનો રાવ છે તો મને કનક લાગશે મેં જે ખાધું છે ને એ ખોટ શોખમાં જઈ સંદર્ભનો ઘા કીરો ગોરમાર આ તારો સુંદરવન મારી છોટી છે હું જાઉં છું મારા બાપ ગોરમલ ને હું ના પડ્યા મારા ભાઈ ના પડે મારી નાહત કોઈ નહીં અને આજ મારી દેવી પણ પુત્ર નવા દે અને બેટા હાબર મારું મોત જોતો જા પુત્રા તું વઈ જા તો કઈ તને નામ પણ આ મારી છેલ્લી જિંદગી રહી મારું છેલ્લું મોત છે જોતો જા આજ ભૂતળા જો કામ કરને મારા બાપ તો મારી દેવીમાં તારો ભાગ આજે દેવીનો ઉલારીઓ જે થાય છે ભૂતળા એ કેદકો લેવા છે બાપ એ ભૂતળા દાદા ઉમારી અને સંદર્ભ ઓઢી ઓઢાણ ઓઢી અને મારા દાદા ગોરમલ હાથ ફેરવી અને આવી ઉભી રહી મારી પાવાની દેવી હાંબર રાજા આજે વસેરે જે આવડો ઘોડો રહ્યો ઘોડીની પેટમાં વસેરો અને વસેરો છે એટલું જ નહીં આના કપાળ જો ટીલું હોય અને ચારે પગ ધોયેલા હોય તો હું ગોરમલ ની દેવી બોલી હતી
કાપી દે. અને જે મારા દાદા ગોરવલના મુખમાંથી શબ્દ દીકરા હતા ને, ઈ આ ગોરવલની દેવીએ પૂરા પાડ્યા. અને માણસ વાતો તો એમ કરે છે કે ઈ ગાદી ઉપર હાડાતંદીનું રાજ મારા બાપ ગોરવલે પહોંચ્યું છે. બધી સિટીમાં બધા શહેરમાં દેલવાણી આવી છે, પણ દિલ્હીમાં ઓછા છે. જન્મ લ્યો જીવડા મને મોજ માયાલો, એ જન્મ લ્યો જીવડા મને મોજ માયાલો. પાવાની દેવી મને મોજમાં મળ્યા, પાવાની દેવી મને મોજમાં મળ્યા.
આજે મિત્રો બધા મારા બાપ ગોરમલની દેવી મારી ઘર પાવાના રાતની દેવી હોમીડાના સાલ અંતરના ટપોરાની હાવડ મારા દાદા નાયાના ઘરની દેવી મારી જાલિસા ગોરી બાદશાહના વાડની ભાગનારી મારી શેરિયા હાડના તાળુકાની દેવી મારી માં આઈ કેસરીની પડાવીની દેવી જગતની અંદર મિત્રો વાતડિયું વગતડિયું જળજળ જુજવ્યું જેડા મને માનવ્યું હેરી કરી વાતડિયું જગતની અંદર મિત્રો ઓલા ડાયા પણ એ વાત કરી છે નિર્જનીઓ હતો નિંદર ભૈરો જેને પેટ ભૈરા ના કા નિર્જનીઓ હતો નિંદર ભૈરો જેને પેટ ભૈરા ના કામ ઓલા જાણ માણસ ને નહીં તો મરણ જાણ ને પુરાવા એકી આ ગુંગળની જગ્યા માથે મારા બાપા ગોરમલની દેવી મની પાવાની દેવી એક દિના સમય આ ડુંગરની જગ્યા માથે મારા બાપ ગોરમલની દેવીને રાવણ શું હોય છે ભાઈ નહીં ભાઈઓ નહીં હગા નહીં ભાઈ નહીં કાકા હમણાં કીધું ને મિત્રો દુઃખ વગર દેવી નો મળે દુઃખ વગર દેવી નો મળે કારણ કે નથી મફતમાં મળતા જેના મૂળ સુખમાં પડે સંત હોય ને સંતને જેમ સંતપણા મફતમાં નો મળે ભુવાને ભુવાપણી મફતમાં નો મળે એમ એવી છે ને ભાઈ દેવી દુઃખ વગર દેવી દુઃખ વગર નો મળે મિત્રો આ જગ્યા માથે રાજા વરાય નથી કારુભાઈ નો જીવડો જાતો રહ્યો કારુ ડોહાનો જીવડો ગયો કારણ સુખે હાંભળે સાહેબ દુઃખ બોલે તે હાંભળે માને બાપ એ વેરા
વેરાણ વગેરે જ્યારે ઘા પડતા હોય ને ત્યારે આપણો બાપનો દીકરો હોય એના ઉપર ઓળખો થાય હોય. દેવી દેવી એ ત્યારે જગતની અંદર ભાઈઓ ભાઈઓમાં કવા થાય ને, ભાઈઓ ભાઈઓમાં વિખવાદ થાય ને, ત્યારે આપણા બાપની દેવી હોય ને એનાથી શીખવું પડે હો. પણ હગાની અંદર હોય, ભાઈઓની અંદર હોય, જાકારો મળે ને મિત્રો, જાકારો કોઈને આપશો નહીં, કારણ કે જાકારે દેવી છે ને એની મળી જાય છે. યદી તારું ડોહા ભાઈ મારી પાવાની દેવી આવી ઉભી રહી હોય. લાય મારા કાર્ય લાય, એ તારા મુખે મારે ગરીબીનો એક મુઠ્ઠી ખણકો જપવું છે બેટા હો. અને બેટા જો આવડી આ જગ્યા માટે મુઠ્ઠી ખણકો કદાચ મને પાવાની દેવીને જમાય અને ખાઈ જો પુરાનો હિસાબ ન બનાવું ને તો મને ગોરમની દેવીને મને ગરીબની દેવીને કોઈ પડે હોય. કારું ડોહાને વાત કરી, મારી પાવાની દેવીએ વાત કરી. આવડી આ જગ્યા માટે આ જગતની ઓળખાણ નથી જોતી મારે. આ જગતની એ ઓળખાણ નથી જોતી, તારી ઓળખાણનો મને મુઠ્ઠી કણકો દે બેટા. અને આવડી આ જગ્યા માટે મારી વસ્તી કદાચ રાખ થઈ અને મુઠ્ઠી વાપરે અને આવડી આ જગ્યા માથે જો બોલતો પાવો નો રસાવી દો મારા કાર્ય એ તો મને ગરીબની દેવીને ખોટ પડે હોય. ભાગલે આવી મારા બાપ ગોરમલની દેવીઓ 360 નું કહાર કાઢી દીધું. અને સમાની માલમાં મારા કાળુ ડોહાની અને મારી વિસલ ભુવાની રામ લક્ષ્મણની જોડી બનાવી પણ મિત્રો જગતની અંદર કીધું છે ને એ મરી તો એક દી બધાઈને જ આવું છે. મારા રામના કેળા આવે ને હાલું તો બધાઈને નીકળ્યું છે તમારે મારે. પણ એ કોરોનાની માલમાં અમારા કાળુ ડોહા જ્યારે રામચંદ્ર પામ્યા જગત છોડીને હાલી નીકળે ને ભાઈ, ત્યારે વદનની વાત પકડી ને ત્યારે આ વિશાલ ભુવા આયા એને દેવી ઉપર ઓળખો થયો.
જગતમાં છે નહીં હો. પણ ઓલા જમના તેડા આવ્યા હોય ને ભાઈ, મારા રામનું તેડું આવ્યું હોય ને બધાને હાલી નીકળવું પડે. મન દેવી ને મન ઓળખી લે, મન દેવી ને મન ઓળખી લે. તમારી દેવી નથી, મારા ગોવડાના પહોળાનો ઘણી મટી ગઈ છે. મારી દેવી ક્યાંક હેમાળો લઈ લીધો છે, નકર મારા કાર્યની આ હાલત ન હોય. મારી નાચ એ દેવી છે ને, દેવી પાસે આપણી હાલે ને હજી કાળુ ગોહાને બારે 5 દી નતા ગયા. આ વિશાલ ભુવાનો દીકરો એકનો એક આ વિશાલ ભુવાનો દીકરો કાનો હજી 5 દી નથી ગયા. કાળુ ડોહાને બારે હજી 5 દી નો સમય કારજ હજી પૈકી નથી ને ત્યાં એને પેટમાં ડૂટી ઉપર રસી થઈ જાય. કારણ કે આપણે મનક છે ને, દેવી તો દેવીની ધારી જ કરે. મારા મસલા માટે કે દી દયાળુ આવશે. મારી નાચ હોય ને સમજુ ભાઈ, જગતની અંદર કીધું છે ને 12 મુખી દેવી 13 મુખી મારી નાચ. મારી નાચમાં દેવીને જવાબ કરવો પડે. દેવીના નાણા જોયા ને મારા વિશાલિયા, મને ન ઓળખી પણ મારા વિશાલ તે મને પાવાની દેવીને ઓળખી નહીં. હે મને દેવી મને દાસતી તો મને બલની રે એ હું મારવા વાળી નથી, હું તો તારવા વાળી છું. અને જા એ કદાચ મારા કાર્યની તૂટી હતી ને, અને એ રામના માર્ગે હાલી નીકળ્યો. હવાનો દી ઉગે મારો વિશાલ તું કે હું કીધી નો કરી દઉં ને, એ તું તો મને ગોરમલની દેવીને મને ગરીબની દેવીને ખોજ કરો. માથે બાપ નો ઓથ હતો નહીં તો હાલી નીકળો. જગતમાં કીધું છે ને મારી હતું નહીં, બધું હારી ગયું છે, ફૂટી ગયો મારો લાજ ખજાનો. કાપડ તૂટું હોત તો દરજી પાસે જ આતો. એ મારી પાવાની દેવી, આ તો મારી કલેજાની પોલ મારા આયાની વાત કેના પાસે કરું મને. કોઈ એવો ખબો મળે નહીં
મારા વિશાળી જાને એવો કોઈ ખપો પડે જયા પણ હયાની વાતું કરવી દેવી આવી ને ભાઈ આ વિશાલ બહુ હયા તો છે વિશાલ બહુ કે હું એમનું ન માનું એમ ન માનું એ અમારી નાય તો ભલે કહેતી હોય પણ મને પાવાની દેવી એમ દેખાય નહીં અને મારી પાવાની દેવીને એમ ન માનો નહીં કે આ ડોક્ટરે કીધું છે ને આને પેટમાં રસી આવી છે આજે ડોક્ટર બોલેલો કે આને દીકરાને પેટમાં રસી આવી છે અને વિશાલ મોહ કે કદાચ મારી ગરીબની દેવી હોય ને મારા ગરીબના ભાગલે મારી પાવાની દેવી મારા બાપ ગોરમલની દેવી હોય ને એ ડોક્ટરના નિદાન કરીને ખોટા અને મારી પાવાની દેવી કે કરી ન દઉં ને અને આવી આ જગ્યા માટે મને તો ખબર પડે મારા બાપ ગોરમલની દેવી મારી ગરીબની વાયરે આવી છે શું મારી વસ્તુઓ સલાહ ભાગો છો મને ગરીબની દેવીને હું હાથ પાડો છો અને બેટા કદાચ જો એ તારા સર્જનના જો નિદાન ખોટા પાડીને જો કદાચ મારી વસ્તુની ખબર ન લઉં ને એ તો તમને નાયાની દેવીને મને ગોરમાની દેવીને ખાધું ખોઈ પડે બેટા જગતમાં કોઈ નો સાંભળે ને તમારા ભાઈ સાંભળે નહીં તમારા હગાઈ નો સાંભળે ને અને મધરી જાય તો ખાટલાની મહેલમાં પડ્યા પડ્યા રોતા હોય ને એ અવાજ મારી પાવાની દેવી સાંભળે હો મારી વસ્તી રોવે છે અને રોતાને જો સાના નો રાખો અને મારો કાર્યો હાલી નીકળો છે ને અને બેટા કદાચ જો મારા આનંદિયાને કદાચ મારા રવિડાને કદાચ મારા વિશાલીનો જો માવતર નો બની જાવ ને મારો કાર્યો હાલી નીકળો છે પાવાની દેવી નહીં હોય અને બેટા એનો નપાવાનો બાપ બની નો જાવ ને તો મને ગોરમલની દેવીને ઓળખાય ને બેટા હો રાજકોટની બજારમાં આ રવિડા માં ધોલનો ઘા કર્યો વિશાલી ઓળતો થયો બસ ને મારી મારા કાળુ દોહન તારી બોલી શું હતી બેટા મારો કાળિયો હાઈલો ગયો છે ને નપાવાનો બાપ નો બની જાવ ને મને આવડા નો આવડા પહોળાનો માવતર નો બની જાવ તો મને પાવાની દેવીને ખોટ પડે અને મારી આ એ ડુંગરની જગ્યા મૂકી રાજકોટની બજાર વધેની વાઈટ કહેવાય હો તારે મૂકી દીધું તને મૂકી દીધું તને મૂકી દીધું આ જાપાનો ઘણી થઈને બેઠી હતી મળી અને દુબરી વાડે સીધા પાડવા બેઠી ને અરે બેટે એ મારી વસ્તીમાં તો ધોલનો ઘા કર્યો છે અને બેટા મારી વસ્તીમાં આંગળી સીધે અને વેઠે વેઠાનો હિસાબ નો માની દઉં ને એ તું તો મને ગરીબની દેવીને ઓળખાય કેમ બેટા હે
ડોહા જેવા આ જગત છોડીને હાલી નીકળ્યા છે અને એક દી આ મારા વિશાલિયાને મારા બાપ ગોરમની દેવી દેવ હાથ માંગી દીધી લાય લાય મારા વિશાલિયા મારા કાર્યની બોલી લાય અને આ મારો વિશાલિયો છે ને એને મારો કાર્યો બનાવ્યો જો એના મુખે જો અમર નો લઉં ને તો જગતની માનપા મને ગરીબની દેવીને મને ગોરમની દેવીને નો ઓળખાય ઓ બાપ એ મારો લેતી મારો તને ક્યાં ને કે મારો બતાવ્યો તને ક્યાં ને કે મારો બતાવ્યો મારી પવાલી દેવી અરે આમ જો તારો સમય તારો સોગડીઓ આવ્યો છે અને તને સમજાવે તને મનાવે એવા હોમીરા જેવા હતા તો જગત છોડીને જઈ ગયા મારી વસ્તી શું મારી પાવાની દેવી પાસે ઓસાના ભાગો છે એ મારી વસ્તીના મનની મેં પાવાની દેવીએ કીધી કરી દીધી છે અને બેટા મારી વસ્તીને રોતા તો મેં સાના રાખ્યા છે અને બેટા આવડી આ જગ્યામાં તો મારા પહોળા સર મારા કીધા માર્યો અને આયાના જોર મૂકી દ્યો અને બેટા કદાચ મારી વસ્તી પાયા મારી વસ્તી માંગે અને એના મનની માંગણી જો પૂરી ન પાડું ને તો મને ગોરમની દેવીને ઓળખાય ને બાપ કાસો નિભાડો છે મળ્યો અને મને આટલી વાર લૂંટાઈ જાય આટલી વાર ઊભી રહે ને તો કાલ તારી વસ્તી વધેની માલપા લૂંટાઈ જાય મારા બાપ
ખતો રાજા મનલો ખતો રાજા યા ખેય તાપો લેતી નહીં રે એ તું જાણશો ને અમે અજાણ સહી મળ્યો અમારું દેખતો રાજા તો તું છો અમારું આંખોનું રતન તું છો. અરે મારો કાસો નિભાડો એ મારી દીવી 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 દીવો મારી આયાની હાર મારા મારા લુધિયાના પ્યારા મારું આયાનું આજકું મારી પવાની રે એ અમારી ઉગાડી તરવાર તું મારી ધાતુ કે તરવાર છો. આમાં આમરે જગતના ખાયકા હોય કેના પાયા જાય મારા બાપ અને મારી રાજકોટની બજારની માલમાં મારા સૂર્ય અને તારા સિવાય કોઈનો ઓઠ નથી હો. સિવાય અમારા ગરીબની ખબર કોણ લે છે? તારા સિવાય અમારા ભાંગલનો ધણી કોણ થાય છે? એ મળી જગતની અંદર હારા ગાડે તો બધાય ગયે હો, પણ મારા ભાંગલ ભોંગડાનો ખબર કોણ લે મારા બેટે? એ હું પાવાની દેવી સૌને એ હારાના ગાડે બેહવાવાળી નથી હો બેટે. ભાંગલ ઝૂકડા રહ્યા ને મને પાવાની દેવીને બહુ વાલા હોય. અને બેટે મારી વસ્તી કદાચ મારા ઉપર ભાવ રાખે, મારું જોર લઈને જગતમાં ફરે, અને બેટા એના ભાવે જો ભૂલી ન પડી જાવ ને, અને મારા પહોળાની ઘડી ઘડીની ખબર ન લઉં ને, તો મને ગોરમની દેવીને ઓળખાય ને બાપ.
વિદ્યાનો ખજીનો આ છે હો ભાઈ. કારણ કે આ નિવેદ આ મુઠ્ઠી કણકો આ વિશાલ કુમાર ઓરનો થયો મારી બીજું તો બધું થી તારી દયા છે તારી કૃપા છે. પણ મારા વિશાલીના આદરણ એક જ લાકડીઓ મારા વિશાલીને એક ની એક આંખ છે. મારી આ જગત છે ને આમે બોલે ને આમે બોલે કારણ કે મારી ના હો રૂપિયા રૂપિયા વાળા ગાયની એ મૈયે કદી કર્યા દીકરા વાળા કહેવાય એ હો રૂપિયા રૂપિયા વાળા નો કહેવાય એક દીકરે દીકરા વાળા નો કહેવાય. પણ હે મારી ગરીબની દેવી મારી પાવાની દેવી તને દયા નો આવે બેટા મારા વિચાર્યા તને ઓરતો થાય છે અને તારો ઓરતો છે ને બેટા અને કદાચ જો મને પાવાની દેવીને હાથ પર તારી બેવડી રાઈસ તો કરું ને એ તને ગરીબની દેવીને ઓળખાય ને બેટા ઓ મારા મધરી રાતના એ આજની ખબર નથી મારા મધરી રાતના આજની ખબર નથી મારો પ્રેલ ભાગલાનો હિસાબી હિસાબ એ કરવા ઊભી રહેતી નહીં રહેતી. આ તો મિત્રો આનો હિસાબ ઈ બહુ દોયલો છે ભાઈ. ધર્મ છે ને ધર્મ એ ઝાડ માણાનો ધર્મ નથી રૂપિયા વાળાનો ધર્મ નથી. કારણ કે આપણા હાસા રૂપિયા તો મારી પાવાની દેવી છે ભાઈ. આપણા હાસા રૂપિયા કોણ છે? આપણું ભૂખલનું ભાતો કોણ છે? મારા સેલા સેલા એ શ્વાસા મારી પાવાની દેવી તું છો. માયા ખૂટે ધન ખૂટે મારી પાવાની દેવીને ખૂટાનો વદાણ નથી વદાણ નથી. લાવો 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 એ મારી વસતી મને ભાવ બતાવો મને પાવાની દેવીને બતાવો. મારી વસ્તી એ સાધુ નહીં 12 ઘડી 36 કલાક તો 2 ઘડી 12 કલાક 36 ઘડી દેવી હાજર નથી રહેતી. દેવીનો સમય નથી હોતો પણ દેવી જમવા ઉતરે ને મારી ગાયના સિંગ માંથી એક રાયનો દાણો ફેરાય ને એટલી વાર એના કીધા માર્યો ને દેવી શું કે ગાયના સિંગ ઉપર રાયનો દાણો ફેરાય એટલી વાર એના કીધામાં લાખો ભૂલ જાતે કરી દે ભાઈ. પણ એનો સમય આવે ને સમય દેવીનો સમય ઓળખી જાવ દેવીનો એ સમય ઓળખી જાવ જાવ. દેવીનો સમય એ ઓળખી જાવ રાજા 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 રાજા.
કરશે હો. એના પહોળા રોતા હોય ને એને જરાય હારું ન લાગે. અને મારી પાવાની દેવીને મોજ આવી જાય ને એ પતઈ રાજા કોને પોતાની મોરસા રહીને એ રાજમાં આપી દે હો ભાઈ. એના પહોળાને આપી દે. પણ જોજો તને ઓળખવા મારા બાપ ગોરમલ જેવા હાલી નીકળા મારી ગરીબની દેવી દેવી. વનની માલપા લાય લાગે મારા ખામા. આ વનની માલપા લાય લાગે લાગે લાગે. મેં હમણાં કીધું ને ભાઈમાં જ્યારે કવા ઉભો થાય ને પેલા દેવી દિશેથી પડે એમ અઘોર વનમાં એક વનના બે ઝાડ પોતાનો વાદ મનાણો. કારણ કે ઓલો હારો માણા હોય ભાઈઓની અંદર હગાની સમજીએ કે વાલાની સમજીએ કે ભાઈઓની સમજીએ કે થોડુંક નમતું જોખે થોડુંક જાદુ કરે ત્યાં ભાઈઓ વધારે બેવાના છે હગા વધારે બેવાના છે. પછી આ જોઈ સુરેશ બુઆ હોય વિશાલ બુઆ હોય એ બધા ઝાઝા ભાઈઓ ભેગા થાય ને એ માણસ ખાર થાય મજા ન આવે. અઘોર વનમાં સંદરનો સાયો એના મીઠાશ હતી. મીઠાશ કેવી ઘાટો સાયો માણાની માલપા ઘાટો સાયો કેને કહેવાય. થોડું ઘણું નાયતમાં હોય તો જાતું કરાય. ભાઈઓની ભૂલ પડી ગઈ હોય તો ભાઈઓમાં જાતું કરાય. કારણ કે ડાયા માણાએ વાત કરી છે કે જ્યાં જ્યાં નમતું જોઈતું છું ને ત્યાં ગરાગી વધારે હોય છે. ત્યાં જ્યાં નમતું જોઈતું છે ને એના સાબરે મરી પાવાની દેવી બેગે મરી નાય તો જેને જેને નમતું જોઈતું છે ને એને ખોટ નથી જવાની. એ કારણ કે એના સાબરે તો મરી પાવાની દેવી બેઠી હોય. એ અઘોર વનની માલપા એક બાજુ સનમ ને બીજી બાજુ ખાખરો બઈને વાદ બનાવો. હજારો પંખીડાનો મેળાવડો જોઈને ઓલો ખાખરો હતો ને એ સનમ ને કે ભાઈ તારે અહીંયા આટલા બધા માણસો બેઠા છે, તારે અહીંયા આટલા બધા પંખીડા બેઠા છે, તારે અહીંયા તો થોડાક મારા પાસે મોકલ ને ભાઈ. આ હું એકલો હારો નથી લાગતો. એકલો હારો નથી. મારી નાયતની મેદની હોય ભાઈઓની મેદની હોય ને ભેગી કરવી હેલી નથી. એને ઘાટો સાયો દેવો પડે. એને ઘાટો સાયો દેવો પડે. પડાવીએ ન આવે, પડાવે ન આવે. પણ તમે એને કાંઈ ઘાટો સાયો દો ને તો આવે મારો બાપ. વડલો બોલે બોલે મારા ખાબા. એ વડલો બોલે મારા ખાખરા. એ આ પંખીડાને હું તો કહું છું પણ અહીંયા આવે નહીં તો હું શું કરું ભાઈ. પણ મિત્રો હું તો વારી કરીએ માયકમાં બોલું છું. થોડું ખાતું કહેવાની ટેવ છે. બોલો નુગરો માણા હોય ને નુગરો માણા હોય ને એ સમય આવે ને ત્યારે લાભ લે. સમયની રાહ જોવે.
ખાખરો સંદર્ભ કે કાંઈ વાંધો નહીં ભાઈ તારે મારી કીધી નથી કરવી ને હવે કોક દી સમય એવો આવે ત્યારે વાત ટૂંકામાં વાત કરું હવાનો દી ઉગ્યો સુરેશ ભગવાન અને બોલો સંદર કઠિયારો પોતે લાકડા કાપી પોતાનું ગુજારા મનાવે ભાઈ જંગલમાંથી નીકળો ઓલો ખાખરો જોઈ ગયો કવાડી હાથમાં જોઈને ત્યાં બોલાયો આયા ભાઈ આ શું કરે આને તને શું મળે બોલો સંદર કઠિયારો હરવેક વાત કરે ભાઈ બીજું તો બધું ઠીક આ લાકડા કાપીને હવા દોડ જે આવે ને મારા બસલા ખાઈને મજા મજા કરે ખાખરો કે ભાઈ આ સાદા લાકડા કાપે તને કાંઈ વરવા નથી આમાં તારું ભેગું નહીં થાય પણ જ્યાં હવારનો દીવ ઉગે ને અહીંયા આવજો તમે એવી એક વસ્તુ દઈશ ને તારી પેટીયું ખાઈ છે ને તોય ખૂટશે છે હવારનો દીવ ઉગ્યો અને ટાઈમો ટાઈમ સંદર કટિયારો ખાખરા ભાઈ આવીને પૂરો ગયો તું ભાઈ કહેતો તો કાંઈક મને અનમોલ વસ્તુ આપવાનો હતો મારી પેઢી સુખી કરવાનો હતો બોલો ખાખરો કે ભાઈ જો અમે ઝાડું ઉડ્યું ને એ લઈ જા તારી પેઢી ખાઈ છે ને તોય ખૂટશે નહીં કારણ કે સાદા લાકડા છે ને હજારો ગાડી બરાબર એક સંદરનો કટકો થાય ભાઈ સાદા લાકડા હજારો ગાડી ભરાય ઈ બરોબર સંદર્ભની એક કટકી ઓલું પુષ્પા ફિલ્મ જોયું છે ને ચંદન હા એનું મૂળ અનમોલ હોય ભાઈ વાત ઈ કરવી હતી સંદર કઠિયારાને કીધું અને સંદર કઠિયારો કે ભાઈ ત્યાં તો હજારો પંખીડા બેઠા છે આમાં ક્યાંય મને એવું ઝાડવું દેખાતું નથી અને તઈ ઈ ખાખરો કે તું ઘાતો કરે એટલે બધા પંખીડા ઉડી જાય છે ઘાતો કર બધા પંખીડા ઉડી જાય છે આ દેવીનો જુગન હાલતો હોય ને ભાઈ એટલે એમાં કેટલાય ઘા કરવા વાળા હોય હો કેટલાય ઘા કરવા વાળા હોય અને ઈ વડલો હતો ને એની વેદના થઈ ભાઈ એની વેદના થઈ મારા ખોદને કહી છે ને ભાઈ આનો ભાવ ભઈ ગયો છે અને ઈ વડલો હતો ને એને વાસા આવી ને ત્યારે આ રચના થઈ છે અને ત્યારે શું કીધું હોય બાપ એ વડલો કાઢે માં વંદનાયું ગણદી વડલો કાઢે
આયા બે મારા બસકાને મોટા કર્યા એની માયા કેમ મેલાઈ એની માયાયું ક્યાં કેમ મેલાઈ મારા વિહામાં એ આ બે મારા પહોળા હતા ને મારા ગરીબની ખબર લીધી છે હો એની માયા નો મુકાય આ હવે મારા બસલાને બટકું રોટલો મારી પાવાની દેવી આપ્યો છે મારી નાય એ ભાઈમાં થોડી ઘણી હોય ને જાતિ કરજો જાતિ કરજો ભાઈમાં થોડી ઘણી હોય તો જાતિ કરજો કારણ ભાઈમાં જ્યારે વિખવાદ ઉભો થાય ભાઈમાં જ્યારે કવા ઉભો થાય ને ત્યારે શેઠિયું તો આપણા બાપની દેવીથી પડે છે હો સંદર મોટો થઈ ગયો પોતે સંદર કઠિયારો સંદર ને ભારી વારે ભારીમાં આવતો નથી અને તઈ સંદર કઠિયારા એ સંદર ને વાસા આવી ને સંદર કઠિયારા ને વાત કરે સંદર કઠિયારા હું સંદર સૌ એમ નો બાજી એમ બતાવું નહીં એવી બતાય આપણી વાતો નો બતાય આપણે એને કીધી કરવી પડે પાટરિયારે એ સદરનું ઝાડ હતું ને સદર કટિયાને કે હાફર મને બાંધવો હોય ને તો અમે ઓલો ખાખરો છે ને ખાખરો એને ખોય એના મૂરિયા કાઢ તો હું બતાવું મારી નાય દેવીની સાડીયું કરો મુડિયા હોતા ઉખડી જાયસો દેવીની સાડીયું કરો મુડિયા હોતા ઉખડી જાયસો ભારી બાંધી તો લઈ ગયો પણ ઓલું સંગમનું ઝાડું હતું ને એનું થોંડું પડ્યું હતું થોંડું અને એ બધા પંખીડા હતા ને ચાંચની માલી પર ટીપું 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 પાણી ભરી એ ઠોંડે નાખી અને સદર પાછું પાંગરીને પાછો સાયો બની ગયો ભાઈ કારણ
એનો હોય જેને દેવી હારે લગ્ન હોય ને એની કોઈ દી હાર નથી થતી મારી નાયકો. અને જેના સાબડે મારી પાવાની દેવી બેઠી હોય અને બેટા કદાચ મારી પાવાની દેવીના પહોળા હોય અને બેટા જો ઘડી ઘડીની ખબર ન લઉં ને એ તો મને પાવાની દેવીને ઓળખાય નહીં બાપ. આમાં કોઈ મથુરામાં જાય કાશી રે ગોતે કોઈ મથુરામાં ગોતે કાશીમાં નથી નથી મથુરામાં રહેવાલા ચંદ્રવે નથી નથી વંશમે માવાલા તારુડી મારા રૂપિયામાં વાલા તારુડી મારા રૂપિયામાં બોલ પાવા